થાય છે કે લાગણી બહેકી જશે દ્વાર પર ખુદના ટકોરા મોદી સમજી રહ્યા અને આપણું આ મળવું પણ એ કંઈ મિરેકલથી ઓછું નથી. અને આંતરરાષ્ટ્રીય વિમેન્સ ડે ઉજવાય છે એનું કારણ એ છે કે સ્ત્રી હંમેશા દયાની સ્થિતિમાં રહી છે. આપણે બધા જાણીએ છીએ, આપણે ભલે અનુભવ્યું ના હોય પણ જોયું છે કે સ્ત્રીની સ્થિતિ કેવી છે અને સ્ત્રીનું સશક્તિકરણ ખૂબ જરૂરી છે અને જાગૃતિ પણ એટલી જ જરૂરી છે. અને એટલા માટે આ દિવસ ઉજવાય છે. આ દિવસ દર વર્ષે આ દિવસની એક થીમ હોય છે અને આ વખતની જે થીમ છે એ એક્સિલરેટ એક્શન એવું છે. એટલે એટલા માટે કે જે સામાજિક, રાજકીય અને આર્થિક પરિસ્થિતિ છે સ્ત્રીની, એને જે પણ પ્રયત્નો થઈ રહ્યા છે સુધારવા માટે એ હજી પૂરતા નથી. એને વેગ આપવાની જરૂર છે અને એટલા માટે આજની થીમ છે. અને આ 3 રંગ એના વિશે કહેવું છે મારે કે આ 3 રંગ કેમ છે વિમેન્સ ડેના. તો પર્પલ કલર, આપણે બધાને કહ્યું કે પર્પલ કલર પહેરો, તો પર્પલ કલર છે એ ડિગ્નિટીનો રંગ છે અને જસ્ટિસનો રંગ છે. ગ્રીન રંગ છે, લીલો કલર, એ સમૃદ્ધિ એમ તેમજ આશાનો રંગ છે, હોપ. અને વ્હાઇટ કલર, સફેદ કલર, એ પ્યોરિટી અને શુદ્ધતાનો કલર છે. આજે મારે બહુ વધારે વાત નથી કરવી, કેમ કે વધારે વાત કરીએ તો કદાચ આખું ફંક્શન પૂરું થઈ જાય, એટલું બધું સ્ત્રીઓ વિશે કહી શકાય, પણ મારે નથી કરવી. શું છે કેમ કે આપણે બધા જાણીએ છીએ કે આપણે બધા એન્જોય કરવા માટે ભેગા થયા છીએ. પણ હું સ્ત્રીના માટે 4 લીટી કહું કે કોમળ ભાવોની ક્યારી છું, શમણાઓની પલિખારી છું. ઘર મારા સ્પર્શે છે જળહળ, ઘર મારા સ્પર્શે છે જળહળ, ઘર મારા સ્પર્શે છે જળહળ, સંબંધોની ફૂલકારી છું. કારણ જરૂર કે હું જ જનેતા, કારણ જરૂર એ જ મહત્તા એ નારી છું. અને સ્ત્રીની વેદનાને જો કેવી હોય શબ્દોમાં તો કહી શકાય કે થોડા શમણાની હું સોબત રાખું છું, થોડા શમણાની હું સોબત રાખું છું, જતું કરી જીવતરની ઇજ્જત રાખું છું. બધાએ માની આ વાત બધાને લાગુ છે કે જતું કરી જીવતરની ઇજ્જત રાખું છું. મંઝિલ આગે ને માથે તપતો સૂરજ, કે મંઝિલ આગે ને માથે તપતો સૂરજ, હાથ પગું મૃગજળનું શરબત રાખું છું, હાથ પગું મૃગજળનું શરબત રાખું. મને લાગે આ 2 વાતમાં સ્ત્રીને મેં પૂરેપૂરી આલેખી લીધી છે. અને હવે આપણે મજા કરવા ભેગા થયા છે તો મારે બીજી પણ એક વાત કહેવી છે કે આજે ઇન્ટરનેશનલ વિમેન્સ ડેના તો છે જ, પણ અત્યારે વસંત ચાલે છે, વસંતની મોસમ ચાલે છે. અને ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. એટલે વસંતને પણ આપણે થોડું ઉજવી લઈએ. તો એક નાની કવિતા વસંત કે શણગારથી સજી ધજી મોસમ વસંત, શણગારથી સજી ધજી મોસમ વસંતમાં રાખી શકે ના ભૂલ પણ સંયમ વસંત. કે ડાળી ઝૂકી ઝૂકીને કળીને ચૂમ્યા કરે, ડાળી ઝૂકી ઝૂકીને કળીને ચૂમ્યા કરે, અણસાર છે પ્રેમના મોહન વસંત. ને આઝાદ પાનખરથી થયો બાગ તો જુઓ, આઝાદ પાનખરથી થયો બાગ તો જુઓ, ફરકી રહ્યો છે રંગનો પરચમ વસંતમાં. ને અફવા હતી કે નક્કી તો આવશે, કે અફવા હતી કે બાગમાં નક્કી તો આવશે, ફૂલોએ પાથરી દીધી જાજમ વસંતમાં, ફૂલોએ પાથરી દીધી જાજમ વસંતમાં. અને મંદારો છે કે દીના આ મહેક મહેકના દરિયાઓ ઉછળ્યા, કે દીના આ મહેક મહેકના દરિયાઓ ઉછળ્યા, થઈ જાય છે સરા આ સબનમ વસંતમાં. આપણે ડ્રિંક હતું ને, મેં કહ્યું ડ્રિંક બીજું કોઈ ના માની